નમસ્કાર મિત્રો, હું ધર્મેન્દ્ર મોજીત્રા સ્વાગત કરું છું તમારું ગુજરાતી ચેસ ચેનલ ગુજરાતી ચેસ ઝોનમાં. આજે આપણે ચર્ચા કરીશું ચેસની ઓપનિંગ ટ્રેપ્સ વિશે. હું તમને દરેક વિડીયોમાં અલગ અલગ ઓપનિંગ ટ્રેપો બતાવીશ. તો ચાલો શરૂ કરીએ છીએ. વ્હાઇટ E4, બ્લેક રિપ્લાય આપે છે E5. દોસ્તો, આ નેચરલ મૂવ છે E4 E5, કે જે સેન્ટર કંટ્રોલ માટે બહુ ફેમસ મૂવ છે. નેક્સ્ટ મૂવ વ્હાઇટ નાઇટ F3 કરે છે, બ્લેક પોનને સપોર્ટ કરવા NC6 કરે છે. બિશપ C4, સિમ્પલ ડેવલપમેન્ટ અને કેસલિંગની તૈયારી. નાઇટ D4 બેઝિકલી બહુ સારું મૂવ નથી, પરંતુ બ્લેક અહીંયા એક ટ્રેપ ગોઠવે છે. જો વ્હાઇટ ને ખબર ના પડે તો આસાનીથી એ ટ્રેપમાં ફસાઈ જાય છે. શું ટ્રેપ છે દોસ્તો? નાઇટ થી આ પોન મરે છે, બ્લેકે આ પોન કેમ આપ્યું છે તે વિશે હવે આપણે ડીપમાં જોઈશું. જો નાઇટ થી નાઇટ મારી લે તો સિમ્પલ એક્સચેન્જ થાય છે અને બ્લેક ને કોઈ લોસ નથી જતો. નાઇટ ઇન્ટુ E5, જો આ પોન મારે અને વ્હાઇટ ને એવું લાગે છે કે બિશપ થી આ પોન પર એટેક છે અને નાઇટ નો પણ F7 પર એટેક છે, જેને બચાવવું મુશ્કેલ છે. પણ હવે વ્હાઇટ બ્લેક ના ટ્રેપમાં આવી જાય છે, ફસાઈ જાય છે. બ્લેક ની નેક્સ્ટ મૂવ છે ક્વીન G5, ડબલ એટેક. ક્વીન થી નાઇટ મરે છે અને ક્વીન થી આ પોન મરે છે અને રૂક પર એટેક થાય છે. દોસ્તો, વ્હાઇટ અહીંયા નેચરલી નાઇટ ઇન્ટુ F7 ફોર્ક આપે છે ક્વીન અને રૂક ઉપર એટેક. વ્હાઇટ એમ કે છે તું મારું પોન મારીશ તો હું રૂક મારી દઈશ. અહીં બ્લેક ઇગ્નોર કરે છે અને G2 નું પોન મારો. ક્વીન ઇન્ટુ G2. હવે આ રૂક બચાવો કમ્પલસરી છે, કારણ કે જો નાઇટ થી રૂક મારે તો ક્વીન કે રૂક ચેકમેટ થઈ જાય છે, બિશપ ઇન્ટરપોઝ કરવો પડે છે. અહીં વ્હાઇટ જો રૂકને બચાવવા જાય F1 થી તો શું થાય છે? ક્વીન ટેક્સ E4 ચેક. હવે બે જ ઓપ્શન છે ચેક સેવ કરવાના, બિશપ ઇન્ટરપોઝ અને ક્વીન ઇન્ટરપોઝ. જો ક્વીન વચ્ચે નાખે તો નાઇટ થી સિમ્પલ ક્વીન મારીને વ્હાઇટ આરામથી ગેમ જીતી જશે. પણ જો બિશપ વચ્ચે નાખે તો નેક્સ્ટ મૂવમાં ચેકમેટ થઈ જાય, કારણ કે બિશપ પિન થઈ ગયો, જે મારી નથી શકાતો. ક્વીન થી ચેક પડે. તો આટલી શોર્ટ ગેમ, ફક્ત 7 મૂવની ટ્રેપ, 7 મૂવ ટ્રેપ. હવે આપણે એક બીજી ટ્રેપ જોઈશું. વ્હાઇટ E4, સેમ મૂવ E5 સેન્ટર કંટ્રોલ, નાઇટ F3, NC6, BC4, બિશપ C5, C3. વ્હાઇટ સેન્ટર કંટ્રોલ કરવા માટે રમે છે કે D4 કરી અને બિશપ પર એટેક કરવા. બ્લેક અહીંયા રિપ્લાય આપે છે નાઇટ F6, કાઉન્ટર એટેક કરે છે બ્લેક. E4 પોન ઉપર થ્રેટ છે. વ્હાઇટ ને કઈ પરવા નથી, D4 કરે છે. હવે આ બંને પર એટેક છે એટલે પોન થી પોન મારશે જ. C ઇન્ટુ D4, ફરી બિશપ પર હુમલો એટેક થયો. બ્લેક BB4 ચેક. વ્હાઇટ નાઇટ ઇન્ટરપોઝ કરે છે. હવે બ્લેક નાઇટ ઇન્ટુ E4 કરે છે. અહીં દોસ્તો, આ નાઇટ પર બે એટેક છે અને બ્લેક ની થ્રેટ છે કે નાઇટ થી નાઇટ મારશે, પોન થી તમે મારશો, પછી એ બિશપ થી પોન મારશે અને ચેક પણ આવશે અને વ્હાઇટ નો રૂક પણ જશે. આ બ્લેક નો આઈડિયા છે. તો વ્હાઇટ શું કરે છે? વ્હાઇટ સિમ્પલ કેસલિંગ કરે છે. આ એક ફેમસ ગેમ છે દોસ્તો, મેં બનાવેલી ટ્રેપ નથી, પણ એક ફેમસ ગેમ છે રમાયેલી. ગુઈકોપિયા નો ઓપનિંગ નું નામ છે. અહીં એવું કહેવાતું હતું કે બ્લેક ઇઝ ઇટિંગ એન્ડ વ્હાઇટ ઇઝ મેટિંગ.
તો ચાલો જોઈએ હવે શું થાય છે. વ્હાઇટે કેસલ કર્યું, બ્લેક નાઇટ ઇન્ટુ નાઇટ મારે છે, બી ટેક સી થ્રી, બિશપ ઇન્ટુ સી થ્રી. અહીં વ્હાઇટે શું રમવું જોઈએ? તો સારો પ્લેયર હોય તો નેચરલી એનો રૂક બચાવશે, આરબી વન કરીને સિમ્પલ રૂકને હટાઈ લેશે, કારણ કે બિશપથી રૂક મરે છે અત્યારે. પણ વ્હાઇટે બહુ જોરદાર જવાબ આપ્યો અને રૂક બચાયા વગર બ્લેકને ચેલેન્જ આપી કે તું બધા મારા પીસ મારી લે, મારું તો એક જ ધ્યાન છે ક્યુ બી થ્રી. હવે અહીંયા વ્હાઇટે રિપ્લાય આપ્યો ડબલ થ્રેટ, ક્વીનથી બિશપ મારું છું, બિશપથી આ પોન મારીને ચેક આપું. હવે બ્લેક આ ચેક સેવ કરવા જાય તો ક્વીન ઇન ટુ બિશપ અને વ્હાઇટ ગેમમાં પ્લસ થઈ જાય, પછી વ્હાઇટ એક પીસ આપતી આરામથી જીતી શકે. એટલે બ્લેક એવું ઈચ્છતો નથી. બ્લેક વિચારે છે કે આપણને રૂક મળે છે એટલે રૂક મારી દઈએ. હવે શું થશે? વન બાય વન વ્હાઇટના એટેક કન્ટિન્યુઅસ ચાલુ થઈ જશે. બિશપ ઇન ટુ એફ સેવન ચેક. અહીં બેસ્ટ ઓપ્શન એક જ છે, કિંગ એફ એટ. જો કિંગ ડી સેવન જાય તો બિશપ ચેકે એની ક્વીન જતી રહે છે, કારણ કે પ્યોર થાય છે. તો કિંગ એફ સેવન સામે વ્હાઇટ નો રિપ્લાય છે બિશપ એફ ફોર વિથ ડબલ એટેક છે, બિશપ થી ક્વીન પર એટેક છે અને નાઇટ નો સપોર્ટ છે. બીજો એટેક છે રૂક થી બિશપ મારવાનો. હવે આ બધું જ બચાવવું હોય તો એને ફોર્સ મૂવ છે નાઇટ ઇન્ટરપોઝ કરવો પડે. હવે બ્લેક એવું વિચારે છે કે મેં તો રૂક માર્યો છે તો સામે મારો બિશપ જ જશે, કઈ નુકસાન થતું નથી. અહીં સરપ્રાઇઝ મૂવ કરે છે વ્હાઇટ, બિશપ માર્યા વગર નાઇટ સેન્ટ્રલાઇઝ કરે છે, નાઇટ ઈ ફાઈવ. બ્લેક ને હજી એક ચાન્સ આપે છે બિશપ સેવ કરવાનો. વ્હાઇટ સિમ્પલ બ્લેક બિશપ થી ડી ફોર પોન મારી પોતાનો બિશપ ફ્રી કરી લે છે. હવે બ્લેક ને ખુશી થાય છે કે ચલો મારી પાસે પીસ એક્સ્ટ્રા છે, આખે આખો રૂક વધારે છે. એટલે જ આ ગેમમાં એવું કહેવાયું હતું કે બ્લેક ઇઝ ઇટિંગ એન્ડ વ્હાઇટ ઇઝ મેટિંગ. હવે બહુ સુપર મૂવ બિશપ ડી સિક્સ, ડબલ સેક્રિફાઈસ. આ બિશપ થી નાઇટ મળે છે, આ પોન થી કે આ નાઇટ થી બિશપ મળે છે અને આને ડબલ સેક્રિફાઈસ વ્હાઇટે કર્યું. પરંતુ થ્રેટ છે કે તમે જો નાઇટ મારશો તો હું બિશપ ના સપોર્ટે ક્વીન એફ સેવન થી ચેકમેટ કરી દઈશ, અને જો તમે પોન થી બિશપ મારશો તો હું નાઇટ ના સપોર્ટે ચેકમેટ કરી દઈશ. એટલે તમારે આ બંને ચેકમેટ સેવ કરવી હોય તો હવે એક જ રસ્તો છે, ડી ફાઈવ, ક્વીન નો રસ્તો જ બ્લોક કરવાનો. પરંતુ હજી વ્હાઇટ એટેક કન્ટિન્યુ કરે છે, ક્યુ એફ થ્રી ચેક. હવે દોસ્તો જો કિંગ અહીં જાય તો પછી નેક્સ્ટ મૂવમાં ક્વીન એફ સેવન ચેકમેટ થાય. તો આના માટે જો નાઇટ વચ્ચે લાવે તો સિમ્પલ એની ક્વીન મારીને પછી વ્હાઇટ જીતી જશે. એટલે બ્લેક બિશપ ઇન્ટરપોઝ કરે છે. હવે બિશપ એફ ફાઈવ આવે છે એટલે વ્હાઇટ એના બિશપ થી બિશપ મારે છે, બ્લેક નાઇટ થી નથી મારી શકતો કારણ કે પાછળ ક્વીન મરે છે. એટલે બ્લેક રિપ્લાય આપે છે બિશપ ઇન્ટુ નાઇટ. વ્હાઇટ બિશપ ઇ સિક્સ થી ચેક આપે છે, ડિસ્કવર ચેક કે છે, અને જેની ચર્ચા આપણે મારા આગળના મિડલ ગેમના વિડીયોમાં કરીશું. હજી આપણે મિડલ ગેમ સ્ટાર્ટ નથી કરી, અત્યારે તમને ફક્ત ટ્રેપો દેખાય છે એટલે એ જોવાનું છે. અને આની પહેલા આપણે જે શીખી ગયા બિગિનર્સ લેવલનું એ બધું આપણું કોર્સ પૂરો થવા આવ્યો છે. તો આશા રાખું છું જલ્દીથી જલ્દી આપણે મિડલ ગેમ સ્ટાર્ટ કરીશું. અહીં બ્લેક પાસે એક જ જવાબ છે બિશપ એફ સિક્સ, પણ બિશપ ઇન્ટુ એફ સિક્સ, જી ઇન્ટુ એફ સિક્સ, ક્વીન ઇન્ટુ એફ સિક્સ ચેક, કિંગ ડી એટ અને ક્વીન એફ સેવન ચેકમેટ. તો તમને મજા આવી જશે આ બંને ઓપનિંગ ટ્રેપો જોવાની. આમાંથી તમને ઘણું બધું શીખવા મળશે કે શરૂઆતથી પીસીસ ડેવલપ કર્યા વગર સામેવાળાના જો પીસ ઉપર પીસ માર્યા જ કરીએ તો
ક્યારેક આપણો કિંગ ડેન્જરમાં આવી શકે છે ને જલ્દી ગેમ મેચ થઈ જાય અને આપણે ગમે એટલા પ્લસ હોઈએ તો પણ ગેમ લોસ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો કે આમાં બ્લેક બહુ જ પ્લસ છે, એટલે કે આખે આખું રૂપ પ્લસ છે, પણ સામે વ્હાઈટે બ્લેકની ચેકમેટ કરી દીધી. તો તમે ખાસ ધ્યાન રાખો, તમારે ગેમમાં હંમેશા ડેવલપમેન્ટ કરવાનું છે અને પછી જ એટેક કરવાનું છે. તો તમને વિડીયો ગમ્યો હશે, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરશો. આપણે મળીશું મારા નવા વિડીયો સાથે, આવી જ અલગ અલગ ટ્રેકો લઈને હું આવી જઈશ. તો ત્યાં સુધી જય હિન્દ, જય ગુજરાત.